विद्यार्थी मित्रों, जय श्री स्वामी नारायण। श्री सहजानंद गुरुकुल संचालित श्री पुरुषोत्तम विद्यालय मानकुआ ऑनलाइन एज्युकेशन में मित्रों आपनु हार्दिक स्वागत छे। आज आपणे धोरण 11 विषय नामाना मूळ तत्वों एनी अंदर आगळ अभ्यास करशुं। तो अगाउना वीडियोनी अंदर आपणे हिसाबी पद्धतिना हेतुओ 5-6 जोया था, तो एनी अंदर आपणे हवे आगळ अभ्यास करी। तो हेतुओ एनी अंदर पहेलो हेतु एवो हतो के कायमी नोंध राखवा माटे थई अने आपणने हेतुओ हिसाबी पद्धतिना सिद्ध थाय छे। तो हिसाबी पद्धतिमां व्यवहारो अने बनावोने, बनाव एटले घटना, बनावोने लेखित स्वरूपे नोंधवामां आवे। आ नोंधो चोपड़ाना स्वरूपे अथवा कॉम्प्यूटरमां कायमी धोरणे राखवामां आवे छे। ચોપડામાં રાખવામાં આવે છે અને કોમ્પ્યુટરમાં અત્યારના સમય પ્રમાણે રાખવામાં આવે છે, એટલે કે કાયમી નોંધ તરીકે રહે છે। બીજું, દરેક વ્યવહારની હિસાબી અસર જાણવા માટે થઈ અને આપણને જે હિસાબી પદ્ધતિના હેતુઓ છે એ કામ આવે છે। તો ધંધાના દરેક વ્યવહારની અસર ધંધાની સમગ્ર નફાકારકતા કે આર્થિક સ્થિતિ ઉપર છે એ અંગેની જાણકારી આપણને મળે છે કે ધંધાની પરિસ્થિતિ કેવી છે। ત્રીજું, અસર કરતા પરિબળોની પણ જાણકારી આપણને મળે। ધંધાના નફા કે નુકસાનને અસર કરતા પરિબળો તેમજ ધંધાની આર્થિક પરિસ્થિતિને અસર કરતા પરિબળો અંગેની જાણકારી હિસાબો તૈયાર કરવાથી મળી શકે છે। હિસાબો તૈયાર કરવાનો હેતુ એ અગત્યની ભૂમિકા ભજવે છે કે ભાઈ આપણે નફો થશે કે નુકસાન થશે એ જાણવા માટે થઈ અને હિસાબો તૈયાર કરવામાં આવે છે। ચોથું, કરવેરાની જવાબદારી નક્કી કરવામાં ભરવામાં, તો સરકારને આપણે કરવેરો ભરવો પડે। જો આપણે હિસાબ રાખ્યા હોય તો આપણે કરવેરા ભરવામાં પણ હિસાબ આપણને કામ આવશે। સામાન્ય રીતે કરવેરા ભરવાની જવાબદારી તૈયાર કરવામાં આવેલા હિસાબોના આધારે નક્કી કરવામાં આવે છે। કરવેરાનું પ્રમાણ ભરનારની આવકના આધારે નક્કી થાય છે કે ભાઈ તમારે ધંધામાં આવક કેટલી થઈ એના આધારે તમારે સરકારને કરવેરો ભરવાનો હોય છે, ટેક્સ ભરવાનો હોય છે। તેથી હિસાબો તૈયાર કરવાનો હેતુ કરવેરાની જવાબદારી નક્કી કરવામાં પણ કામ આવે છે। પાંચમું, દેવાનું પ્રમાણ જાણવા। ધંધામાં વ્યક્તિ રોકડના બદલે ઉધાર વ્યવહારો પણ કરે છે। ધંધામાં બે પ્રકારના વ્યવહાર થાય, એક રોકડ વ્યવહાર અને બીજો ઉધાર વ્યવહાર। તો ધંધામાં વ્યક્તિ દ્વારા રોકડના બદલે ઉધાર વ્યવહાર કરવામાં આવે છે। દાખલા તરીકે કાચા માલની ખરીદી કરી પરંતુ આ ચૂકવણી ભવિષ્યમાં કરવાની થાય, જ્યાં સુધી ચૂકવણી કરવામાં ન આવે ત્યાં સુધી એ દેવા તરીકે થાય છે। એ તમારી પાસે, તમે એની પાસે ઉધારી ખરીદી કરી આવશો તો ત્યાં સુધી તમારી પાસે રૂપિયા માંગશે, એટલે કે દેવા તરીકે નોંધાય છે। વર્ષના અંતે દેવાનું પ્રમાણ કેટલું છે એ હિસાબો દ્વારા જાણી શકાય છે। વર્ષ પૂરું થાય ત્યાં આપણને ખબર પડે કે આટલા લોકો, આટલા ટકા, આટલું પ્રમાણ આપણી પાસે લેણદારો પૈસા માંગે છે, તો દેવાનું પ્રમાણ કેટલું છે એ પણ આપણને જાણવા મળે, પણ હિસાબ રાખ્યા હોય તો। હવે આપણે આગળના હિસાબી પદ્ધતિના હેતુઓ ભણશું, એમાં છઠ્ઠા મુદ્દાનું નામ છે લેણાનું પ્રમાણ। લેણાનું પ્રમાણ જાણવા માટે પણ આપણને હિસાબો કામ આવે છે। તો લેણાનું પ્રમાણ જાણવા માટે પણ આપણને હિસાબો કામ આવે છે। હવે લેણાનું પ્રમાણ એટલે શું? તો આપણે કોઈને ઉધારે માલ આપ્યો હોય, આપણે કોઈને ઉધારે માલ આપ્યો છે તો એ દેવાદાર ઊભા થયા, તો હવે જે દેવાદાર ઊભા થયા એનું પ્રમાણ કેટલું છે એ હિસાબના આધારે જાણી શકાય છે। તો ઉધાર ખરીદીની જેમ ગ્રાહકોને ઉધાર વેચાણ કરવામાં આવ્યું, આગળ જોયું એમાં દેવાનું પ્રમાણ હતું, એમાં આપણે ઉધાર ખરીદી કરી આવ્યા હતા, એટલે લેણદારો હતા એ આપણી પાસે પૈસા માગતા હતા। આમાં એવું થયું આપણે ગ્રાહકોને ઉધાર વેચાણ કરવામાં આવ્યું, આ વેચાણની રકમ ભવિષ્યમાં મળવાપાત્ર હોય, જ્યાં સુધી વેચાણની રકમ ન મળે ત્યાં સુધી ચોપડામાં એ લેણા તરીકે લખવામાં આવે છે। આ અંગેની જાણકારી હિસાબમાંથી આપણને મળે, હિસાબ લેખો એટલે ખબર પડે કે આપણે આટલા ગ્રાહકો પાસેથી હજી રૂપિયા લેવાના બાકી છે, આપણે એને ઉધાર માલ વેચ્યો છે, તો હિસાબ રાખ્યા હોય તો આપણે
જોઈ શકાય છે, જાણી શકાય છે. સાતમામાં ધંધાની નફાકારકતા માપવા માટે પણ આપણને આવે છે. તો સાતમો મુદ્દો કે ભાઈ ધંધામાં નફાકારકતા જાણવા માટે પણ નફાકારકતા ન જાણવા માટે ધંધામાં નફો કેટલો થયો હિસાબ રાખ્યો હોય તો આપણને ખબર પડશે કે આટલા રૂપિયા નફો થયો, આટલા રૂપિયા ખોટ થઈ એમ. જો હિસાબ નહીં રાખો તો નહીં ખબર પડે. તો હિસાબનો મહત્ત્વનો ઉદ્દેશ જે તે સમયગાળા દરમિયાન કેટલો નફો થયો છે એ અથવા કેટલું નુકસાન થયું છે એ અંગેનું માપ હિસાબી પદ્ધતિ દ્વારા આપણને મળે છે. જો તમે હિસાબ રાખો તો તમને ખબર પડે કે કેટલો નફો થયો, કેટલું નુકસાન થયું, એ એના આધારે હિસાબના આધારે તમને માહિતી મળશે. એટલા માટે હિસાબ રાખવા જોઈએ. ત્યાર પછી આઠમા મુદ્દામાં ધંધાની આર્થિક સ્થિતિ જાણવા માટે પણ હિસાબો લખવા જરૂરી છે. ધંધાની આર્થિક સ્થિતિ એટલે શું, નાણાકીય સ્થિતિ ધંધાની કેવી છે એ પણ તમને જાણવા મળે. તો વર્ષના અંતે ધંધાના દેવા કેટલા છે, મિલકતો કેટલી છે, કેટલા લેણા છે, હિસાબી પદ્ધતિના આધારે તૈયાર કરેલા હિસાબો જોવા મળે છે. મિલકતો અને લેણાનું પ્રમાણ દેવા કરતાં વધુ હોય તો આર્થિક સ્થિતિ સારી કહેવામાં આવે છે. જે મિલકતો હોય અને જે લેણા છે એના કરતાં દેવાનું પ્રમાણ વધુ હોય, મિલકતો અને જે લેણા છે એના કરતાં દેવા કરતાં વધુ હોય તો આર્થિક સ્થિતિ સારી છે. એટલે કે આપણી પાસે મિલકત વધારે હોવી જોઈએ અને લેણા, લેણા એટલે શું, તો કે દેવાદારો જે આપણે ગ્રાહકો પાસે રૂપિયા લેવાના વધારે છે એમ કહે કે મિલકતો અને લેણાનું પ્રમાણ દેવા કરતાં વધુ હોય. દેવા એટલે શું, તો જે લેણદારો છે જે આપણી પાસે માગે છે એના કરતાં મિલકત વધી જવી જોઈએ. તો સમજી લેવાનું કે આર્થિક સ્થિતિ સારી છે, તમારી મિલકત વધારે છે અને સામે રૂપિયા દેવાના ઓછા છે તો સારી સ્થિતિ છે એમ કહેવાય. આમ હિસાબોના આધારે આર્થિક સ્થિતિ એને સદ્ધરતા કહેવામાં આવે છે. જો તમારી આર્થિક સ્થિતિ સારી હોય, પરિસ્થિતિ સારી હોય, નાણાકીય પરિસ્થિતિ સારી હોય તો એને સદ્ધર કહેવામાં આવે છે, કે તમારી જે ધંધો છે એ સદ્ધર છે. તો એ જાણવા માટે પણ હિસાબો લખવા જરૂરી છે. ત્યાર પછી નવમો મુદ્દો, ભૂલો અને છેતરપિંડી શોધવા માટે પણ આ હિસાબો રાખવા જોઈએ. આપણને એમ થાય કે કેવી રીતના એમ, તો નાણાકીય ભૂલો થઈ હોય, હિસાબ લખવામાં ભૂલ થઈ હોય અથવા ગુનાઓ અંગેની જાણકારી તૈયાર થયેલા હિસાબોની તપાસના આધારે મેળવી શકાય છે. કોઈનાથી કાંઈ હિસાબ લખવામાં ભૂલ થઈ હોય અથવા કોઈએ કાંઈ ગુનો કર્યો હોય તો એ બધું આપણે આ હિસાબો લખતા હોઈશું તો એની તપાસના આધારે આપણને ખબર પડે છે. કોઈ કર્મચારી છે એ આપણા ધંધામાંથી રૂપિયા ચોરી જતો હોય, માલ ચોરી જતો હોય તો આવા કાંઈ ગુના થતા હોય તો પણ તમને ખબર પડી જાય, પણ હિસાબ રાખતા હોય તો નાણાકીય ભૂલો હોય અથવા કાંઈ ગુનાઓ અંગેની જાણકારી તૈયાર થયેલા હિસાબોની તપાસના આધારે ખબર પડી જાય આપણને. કેટલો માલ આવ્યો હતો, કેટલો વેચ્યો, હવે આપણી પાસે આટલો માલ હોવો જોઈએ નથી તો એ ક્યાં ગયો, તો કર્મચારી તું લઈ ગયો. તો આવા ગુનાઓની જાણકારી હિસાબોની તપાસના આધારે મળી જાય આપણને. આવી કોઈ પણ અનિચ્છનીય ઘટનાઓને રોકવામાં હિસાબી પદ્ધતિ મદદરૂપ થાય છે. હિસાબ રાખતા હોય તો જે કામદાર એ કામ કરે છે એને ખબર હોય કે આટલો માલ આવ્યો, એ ધંધાના માલિકે ચોપડામાં લખી નાખ્યો હોય છે, આટલો માલ વેચાણો એ પણ લખાણ હોય છે, એટલે એ કાંઈ ચોરી કરી શકે નહીં. તો આવી કોઈ અનિચ્છનીય બાબતો છે એ ન બને એ રોકવા માટે થઈ અને હિસાબી પદ્ધતિ જરૂરી છે. હિસાબી પદ્ધતિ પરોક્ષ રીતે અંકુશ રાખે છે, પ્રત્યક્ષ નહીં પરોક્ષ રીતના અંકુશ રાખે. આપણે એની ઉપરનું પણ નથી રહેવાનું કામદાર ઉપર, પણ કામદારને ખબર છે કે ભાઈ આટલો માલ આવ્યો એ શેઠને ખબર છે, આટલો માલ ગયો એ પણ શેઠને ખબર છે. તો હવે જો એમાં ઓછો થશે તો એને તરત ખબર પડી જાય કે આટલો માલ આવ્યો હતો ને આટલો માલ વેચાણો છે, હવે આટલો માલ હોવો જોઈએ તો એ ક્યાં ગયો. એટલે હિસાબો રાખવાથી તમે કામદાર ઉપર, કર્મચારી ઉપર પરોક્ષ રીતના, પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતના પણ અંકુશ રાખો, દેખરેખ રાખો છો.
हिसाबी पद्धतिनो उपयोग ऊपर जणावेल हेतु असर करवामां आवे छे अने हिसाबी पद्धतिना अस्तित्व अने उपयोगना कारणे घणा फायदाओ थता होय छे। आ अंगेनी चर्चा हवे पछी करवामां आवशे। हवे आपणे हिसाबी पद्धतिना फायदा जोवाना छे। तो अत्यारे आपणे आठमું આપણે ધંધાની આર્થિક સ્થિતિ જાણવા માટે હિસાબો રાખવા જોઈ। ત્યાર પછી છેલ્લે જોયું આપણે કે ભૂલ અથવા કાંઈ છેતરપિંડી સાથી હોય, ભૂલો અથવા તો છેતરપિંડી શોધવા માટે, રોકવા માટે આપણને હિસાબો કામ આવશે। તો આવી રીતના 9 હેતુઓ હતા હિસાબી પદ્ધતિના। જો તમે હિસાબ રાખશો તો તમને આવા તમારા 9 હેતુઓ સિદ્ધ થઈ જાય। ત્યાર પછીના ભાગમાં હવે આપણે ભણવાના છે હિસાબી પદ્ધતિના ફાયદા। નીચેના ભાગમાં અહીંયા લખી આપણે હિસાબી પદ્ધતિના ફાયદા। ફાયદા એટલે લાભ, કે ભાઈ તમે હિસાબ રાખશો તો તમને શું ફાયદો થશે। તો પહેલો જે ફાયદો છે એનું નામ છે હિસાબી માહિતીની ઉપલબ્ધતા। હિસાબી માહિતીની ઉપલબ્ધતા હિસાબી માહિતીની ઉપલબ્ધતા એની અંદર જોઈએ આપણે ધંધાના માલિક દ્વારા હિસાબી માહિતી ત્યાં કરવામાં આવે છે। હિસાબ લખે કોણ, બનાવે કોણ? તો કે ધંધાનો માલિક। તો ધંધાના માલિક દ્વારા હિસાબી માહિતી તૈયાર કરવામાં આવે છે। આ માહિતી તૈયાર હોય તો માલિક જ્યારે જરૂર હોય ત્યારે એનો ઉપયોગ કરી શકે છે। ધંધાના માલિકના મનમાં એમ થાય કે ભાઈ મારે હિસાબ જોવા છે, ચેક કરવા છે, તો તરત જ એ માલિક જે જરૂર પડશે ત્યારે એનો ઉપયોગ કરી શકશે। દાખલા તરીકે માલિકને બેંકમાંથી લોન લેવાની છે તો ત્યારે તૈયાર થયેલ હિસાબી માહિતી બેંકમાં રજૂ કરશે અને પોતાની ધંધાની જે સ્થિતિ છે એ દર્શાવશે અને તરત જ એને લોન પ્રાપ્ત થઈ જશે। ધંધાના માલિકને બીજે ક્યાંય જવાની જરૂર ન પડી, પોતે હિસાબ રાખ્યા છે, પોતે હિસાબ બેંકમાં જઈ અને રજૂ કર્યા એટલે ધંધાની એની સ્થિતિ જોઈ લીધી બેંકવાળાએ કે આના ધંધાની સ્થિતિ કેવી છે અને એને લોન પ્રાપ્ત થઈ જાય છે। તો આવી રીતના પહેલો ફાયદો, જો તમે હિસાબ રાખતા હશો તો તમને બેંકમાંથી લોન આસાનીથી મળી જશે। ત્યાર પછીના ભાગમાં નફાકારકતા જાણવા માટે, કે નફો આપણને કેટલો થયો, નુકસાન કેટલું ગયું, એ હિસાબ રાખતા હોય તો ખબર પડે, હિસાબ ન રાખી તો ન ખબર પડે। તો નફાકારકતા જાણવા માટે આપણે હિસાબો લખવામાં આવે છે। ધંધામાં કેટલો લાભ થયો, ધંધામાં કેટલો નફો થયો, ધંધામાં કેટલું નુકસાન થયું, એ અંગેની માહિતી આ હિસાબી પદ્ધતિ દ્વારા પૂરી પાડવામાં આવે છે। નફા નુકસાન ખાતા ઉપરથી આ જાણકારી પ્રાપ્ત થાય છે। આગળના ભાગમાં જ્યારે નફા નુકસાન ખાતું આવશે ત્યારે તમને સમજાવશું। અત્યારે આપણને એટલી ખબર પડે કે ભાઈ નફો કેટલો થયો, નુકસાન કેટલું થયું, એ તમને જાણવા માટે થઈ અને હિસાબ લખવા જોઈએ। ત્રીજામાં આર્થિક સ્થિતિ જાણવા માટે, કે ભાઈ તમારી આર્થિક સ્થિતિ કેવી છે, તો આગળના ભાગમાં કીધું કે મિલકતો અને દેવા એ વધી જવા જોઈએ। તો આર્થિક સ્થિતિ જાણવા માટે પણ આપણને હિસાબો કામ આવશે। એટલા માટે આપણે હિસાબો રાખવા જોઈએ, હિસાબો આર્થિક સ્થિતિ જાણવા માટે પણ આપણને કામ આવે છે, કે ભાઈ ધંધાની સ્થિતિ કેવી છે, નાણાકીય સ્થિતિ કેવી છે, મિલકતો વધારે છે અને માગવાવાળા આપણી પાસે જે લેણદારો છે એ ઓછા છે, તો આપણી સ્થિતિ સારી કહેવાય। જો આર્થિક સ્થિતિ જાણવા માટે હિસાબી મુદતના અંતે એટલે કે વર્ષના અંતે ધંધાની જવાબદારીનું પ્રમાણ કેટલું એ જાણી શકાય છે,
ધંધાની જવાબદારી વધુ હોય તો આર્થિક સ્થિતિ આપણી નબળી કહેવાય, મિલકતો ઓછી છે અને માગોવાળા વધારે છે. મારી પાસે લેણદારો રૂપિયા વધારે માગે છે અને મારી પાસે મિલકત ઓછી છે તો મારી જે સ્થિતિ છે, આર્થિક સ્થિતિ છે, એ નબળી કહેવાય. ધંધાની જવાબદારી વધુ છે અને આર્થિક સ્થિતિ નબળી કહેવાય, અને જવાબદારી ઓછી હોય તો આર્થિક સ્થિતિ સારી કહેવાય. આ આર્થિક સ્થિતિ પાકા સર્વે દ્વારા જાણી શકાય છે. તો પાકું સર્વે પણ આગળ જ્યારે આવશે ત્યારે તમને અભ્યાસ કરાવવામાં આવશે. ત્યાર પછી કરવેરાનું આયોજન કરવામાં, કરવેરા ભરવામાં, જે આપણે આગળના ભાગમાં હેતુઓ જોયા એવી જ રીતના ફાયદા છે. તો દરેક ધંધાકીય એકમ દ્વારા કરવામાં આવેલ કમાણી અંગે જુદા જુદા સ્વરૂપે કરવેરાની ચૂકવણી કરવાની હોય છે અને કરવેરાનું પ્રમાણ ધંધાના વ્યવહારના આધારે નક્કી થાય છે. વ્યવહારનું પ્રમાણ કદ એને ધ્યાનમાં રાખી અને જે તે સમયમાં કેટલો વેરો ભરવો પડશે, કેટલો ટેક્સ ભરવો પડશે, એ બાબત હિસાબોને આધારે જાણી શકાય છે. આ માહિતીના આધારે વર્ષ દરમિયાન ચૂકવવાપાત્ર વેરાઓ અંગે આપણે આયોજન બનાવવાનું. ધંધો હે એ આયોજન બનાવશે, પ્લાનિંગ બનાવશે કે ભાઈ મારે વર્ષ દરમિયાન આટલા રૂપિયા સરકારને કરવેરો ભરવો પડશે. તો કરવેરાનું આયોજન કરવા માટે પણ હિસાબો રાખવા જોઈએ, એનાથી આપણને ફાયદો થશે. પાંચમું, ધંધાનું મૂલ્યાંકન કરવામાં પણ આપણે હિસાબો કામ આવશે. વ્યવહારમાં અમુક વખતે માલિક દ્વારા પોતાના ધંધાનું વેચાણ અન્ય વ્યક્તિને કરવામાં આવતું હોય છે. વ્યવહારમાં અમુક વખતે માલિકો દ્વારા પોતાનું ધંધાનું જે વેચાણ છે એ બીજા વ્યક્તિને કરી દેવામાં આવે કે ભાઈ હવે મારે ધંધો છે એ વેચી નાખવો છે. એટલે માલિક દ્વારા પોતાના ધંધાનું વેચાણ બીજા વ્યક્તિને કરવામાં આવે. આ સંજોગોમાં, આવી પરિસ્થિતિમાં ધંધાની વેચાણ કિંમત કેટલી રાખવી? ધંધાના માલિકને પ્રશ્ન થાય કે મેં આ ધંધો છે એ મારે વેચવો હોય તો એની વેચાણ કિંમત કેટલી રાખવી, એ જાણવામાં આ હિસાબો કામ આવશે. આ વેચાણ કિંમત નક્કી કરવામાં હિસાબી પદ્ધતિ મદદરૂપ થઈ છે. ધંધામાં કેટલો નફો થાય છે, આર્થિક સ્થિતિ કેવી છે, એ અંગેની જાણકારી હિસાબી પદ્ધતિ આપે છે. આમ ધંધાના મૂલ્યાંકનમાં હિસાબી પદ્ધતિ મદદરૂપ થાય છે. તો અત્યારે બે મુદ્દા ભણ્યા, એક કરવેરા આયોજન, ચોથો મુદ્દો હતો આપણે કરવેરા ભરવામાં, ટેક્સ ભરવામાં આપણને માહિતી મળે છે, કરવેરાને આયોજન કરવામાં આવે, અને પાંચમા મુદ્દામાં કીધું કે આપણે ધંધાનું મૂલ્યાંકન કરવામાં, ધંધો વેચી નાખવામાં આવે તો એની વેચાણ કિંમત કેટલી નક્કી કરવી, એમાં પણ હિસાબો આપણને કામ આવશે. ત્યાર પછી છઠ્ઠા મુદ્દામાં આવે છે નિર્ણય ઘડતર કરવામાં. છઠ્ઠા મુદ્દામાં નિર્ણય ઘડતર કરવામાં પણ આપણને હિસાબો કામ આવશે. નિર્ણય લેવાનો થાય, કાંઈ મહત્ત્વના નિર્ણય લેવાના થાય તો ત્યારે હિસાબો રાખાય છે તો આપણે ઝડપથી નિર્ણય લઈ શકશું. ધંધાના જુદા જુદા સ્વરૂપો જેવા કે એકલો વ્યક્તિ વેપાર કરતો હોય, ભાગીદારી પેઢી હોય, કંપની દ્વારા પોતાના હિસાબો તૈયાર કરવામાં આવતા હોય છે, ખાસ કરીને કંપનીના હિસાબોનો ઉપયોગ જુદા જુદા પક્ષકારો જેવા કે લેણદારો, શેરહોલ્ડર, રોકાણકારો દ્વારા પોતાના રોકાણ અંગેના નિર્ણય લેવાના ઉપયોગમાં હોય છે, તો હિસાબી પદ્ધતિ નિર્ણય ઘડતરમાં પણ ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવશે. કીધુંમાં આપણને કે ભાઈ તમે એકલા વ્યક્તિ પણ વેપાર કરી શકો, ભાગીદારી પેઢી શરૂ કરી શકો, કંપની દ્વારા પણ હિસાબ તૈયાર થતા હોય. હવે ખાસ કરીને જે કંપનીના હિસાબનો ઉપયોગ જુદા જુદા પક્ષકારો હોય, લેણદારો હોય, શેરહોલ્ડર હોય, રોકાણકાર હોય, તો આ બધા દ્વારા પોતાના જે રોકાણ છે એને નિર્ણય લેવાના ઉપયોગમાં પણ આ હિસાબો આપણને કામ આવશે. સાતમામાં, પુરાવા તરીકે કંઈ પણ ઘટના બની હોય તો પુરાવા તરીકે પણ હિસાબો રાખવા જરૂરી છે. પુરાવા તરીકે એટલે તો કોઈ લેણદાર પાસેથી આપણે માલ લઈ આવ્યો હોય, કોઈ દેવાદારને માલ વેચવામાં આવ્યો હોય, હવે દેવાદાર છે એ આપણને નાણાં ચૂકવવાની ના પાડે તો ત્યારે આ હિસાબો આપણે એને કહી શકાય કે આ હિસાબ આ તારીખે તમે આટલા રૂપિયાનો માલ લઈ ગયા હતા. તો આવી રીતના પુરાવા તરીકે પણ કામ આવશે. હિસાબોની રચના હિસાબી પદ્ધતિના નિયમો અને સિદ્ધાંતોના આધારે થઈ છે, તેથી
આ રીતે તૈયાર થયેલા હિસાબોને વિશ્વસનીય ગણવામાં આવે છે. હિસાબો એમને તૈયાર નથી થયા, એના નિયમો એના સિદ્ધાંતોના આધારે તૈયાર થયા છે. એટલે હિસાબો છે એ વિશ્વસનીય છે. આ વિશ્વસનીયતાના ગુણના કારણે કોઈ પણ વિવાદ થાય તો આ હિસાબો પુરાવાની ગરજ સારે છે. દાખલા તરીકે એક આપણને ઉદાહરણ આપે છે કે ભાગીદારી પેઢીના ભાગીદારો વચ્ચે હિસાબોના સંદર્ભમાં કોઈ પણ વિવાદ ઊભો થયો, ઝઘડો થયો, ત્રણ જણા છે ભાગીદાર અને ધંધો ચલાવે છે, તો હવે હિસાબોના સંદર્ભમાં હિસાબની બાબતમાં એ ત્રણેય જણા વચ્ચે ઝઘડો થયો છે, તો હવે શું? તો ત્યારે ન્યાયના હેતુસર આ હિસાબોના પુરાવા તરીકે ઉપયોગમાં રજૂ કરી શકાય છે. ભૂતકાળની કામગીરી સાથે તુલના પણ કરી શકાય છે. આ વર્ષે આપણે કેટલી ખરીદી કરી, કેટલું વેચાણ થયું, કેટલો નફો મળ્યો, ગયા વર્ષે કેટલી ખરીદી કરવામાં આવી હતી, કેટલું વેચાણ કરવામાં આવ્યું હતું, કેટલો નફો થયો, ત્યારે કેટલા રોકાણકાર હતા, દેવાદાર કેટલા હતા, લેણદાર કેટલા હતા, આજે દેવાદાર કેટલા છે, લેણદાર કેટલા છે, ગત વર્ષની અને આ વર્ષની તુલના કરવામાં પણ હિસાબો આપણને કામ આવશે કે ગત વર્ષે આટલો નફો થયો હતો, આજે ખેલે નફો ઓછો થયો, ગયા વખતે લેણદારો આટલા હતા, આજે વખતે આટલા, તો આવી રીતના તુલના કરવામાં પણ કામ આવશે આપણને. ભૂતકાળની કામગીરી સાથે તુલના કરવામાં આવે. હિસાબો એટલે તો કે હિસાબી પદ્ધતિના નિયમો અને સિદ્ધાંતોમાં ફેરફાર થતા નથી. એના નિયમો જે બનાવ્યા હોય એમને રહીએ છે, સિદ્ધાંતો પણ એમને રહીએ, એમાં કોઈ ફેરફાર ન થતો. આ કારણસર ધંધાની વર્તમાન કામગીરી એટલે કે નફાકારકતા કે આર્થિક સ્થિતિને ભૂતકાળની કામગીરી સાથે સરખાવવામાં આવે. ભૂતકાળ એટલે શું? તો જે સમય વયો ગયો છે ત્યારે શું થયું હતું, ત્યારે નફો કેટલો થયો હતો, ત્યારે આપણી આર્થિક પરિસ્થિતિ શું હતી, એ તુલના કરી શકાય છે. ભૂતકાળની કામગીરી સાથે સરખામણી કરી અને ધંધાના વિકાસ અંગેની જાણકારી હાંસિલ કરી શકાય છે. ધંધાનો વિકાસ, ધંધો મોટો કરવો હોય, ધંધાની અંદર કાંઈ નવી ટેકનોલોજી લાવવી હોય, તો ધંધાનો વિકાસ કરવો હોય તો તમને આના આધારે જાણકારી મળશે. જો વિકાસ ન થયો હોય અથવા અપેક્ષા કરતાં ઓછો થયો હોય, જો વિકાસ ન થયો અથવા તો જે આપણી અપેક્ષા હતી, જે આપણી આશા હતી એના કરતાં ઓછો થયો, તો ભવિષ્યમાં એ મેળવવા અંગેનું આયોજન કરી શકાય છે. ભવિષ્યમાં એટલે હજી આવનારા સમયમાં, કે ભાઈ આપણે આટલો નફો તો મેળવવો જ છે, આપણે આટલો વિકાસ તો કરવો જ છે, એવી રીતના આપણે ભવિષ્ય અંગેનું આયોજન બનાવી શકીએ. પણ ક્યારે? તો તમે હિસાબ રાખતા હોય તો. ઉપરાંત હરીફોએ આપણે જે વસ્તુ બનાવી હતી એ જ કંપની એવી જ વસ્તુ બનાવતા હોય બીજા, તો હરીફોના હિસાબો સાથે પણ તમે તુલના કરી શકો છો. હરીફ કંપની છે એની હારે પણ તમે તુલના કરી શકો, ભાઈ તમે કેટલી વસ્તુ વપરાણી, તમારે કેટલો ખર્ચો થયો, અમારે આટલો ખર્ચો થયો, તમને કેટલા રૂપિયા આવ્યા, અમને આટલા રૂપિયા આવ્યા, તમારે કર્મચારી પાછળ કેટલો ખર્ચો થાય, અમારે આટલો થાય, એવી હરીફ જે કંપની છે એની સાથે પણ તમે તુલના કરી શકો છો. તો ભૂતકાળની કામગીરી સાથે તુલના પણ થઈ શકે છે. આઠમા મુદ્દાની અંદર જોઈએ આપણે કે ભૂતકાળની જે કામગીરી છે એની સાથે તુલના કરવામાં આવે, જે ગત વર્ષે શું થયું હતું ને આ વર્ષે શું થયું, આ બેની સરખામણી કરી કહેવાય. તો આ બધાય હતા આપણા હિસાબી પદ્ધતિના ફાયદા. ત્યાર પછીના ભાગમાં નૈતિક અંકુશ રાખવામાં આવે છે. નવમો મુદ્દાની અંદર આપણે જોઈ ફાયદામાં, તો નવમો ફાયદો એવો છે કે નૈતિક અંકુશ રાખવામાં આવે. અંકુશ રાખવી એટલે દેખરેખ રાખવી. તો એની અંદર જોઈએ આપણે નૈતિક અંકુશની અંદર હિસાબો લખવામાં આવે એ પુરાવા તરીકે ઉપયોગમાં આવે. આગળના ભાગમાં આવી ગયું કે ભાઈ પુરાવા તરીકે પણ તમે ઉપયોગમાં લઈ શકો હો આ, કારણ કે સિદ્ધાંતો અને નિયમો એ વિશ્વસનીય છે, તો એમાં કાંઈ ફેરફાર થતો નથી. હિસાબો લખવામાં આવે છે એ પુરાવા તરીકે ઉપયોગમાં આવે છે, તેથી કર્મચારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની નાણાકીય ઉચાપત કરવા અંગેનો અવકાશ ઘટી જાય છે. જે કર્મચારી કામ કરે છે, કામદાર કામ કરે છે, એ આપણા ધંધામાંથી નાણાકીય ઉચાપત કરી શકશે નહીં, અવકાશ ઘટી જાશે, કારણ કે એને બીક રહેશે કે શેઠને બધી ખબર છે કેટલા રૂપિયા આવ્યા, કેટલા ગયા, હવે આટલા હોવા જોઈએ, તરત આપણી પાસે હિસાબ માગશે. તો
કર્મચારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની નાણાકીય ઉચાપત કરવા અંગેનો અવકાશ ઘટી જશે અને હિસાબી પદ્ધતિ પણ કર્મચારી ઉપર નૈતિક રીતના અંકુશ રાખવામાં સહાયરૂપ થઈશે. તો હિસાબ રાખશો તો આટલા 9 પ્રકારના ફાયદા થઈશે. ત્યાર પછીના ભાગમાં 10મો ફાયદો, છેલ્લો ફાયદો, 10મો ફાયદો. તો 10મા ફાયદાનું નામ છે સુધારાત્મક પગલાં લેવામાં પણ તમને આ પદ્ધતિ કામ આવશે. હિસાબી પદ્ધતિ સુધારાત્મક પગલાં લેવામાં, તો સુધારાત્મક પગલાંની અંદર વાત કરી તો તમારે કંપનીમાં કાંઈ ફેરફાર કરવો હે, સુધારો કરવો હે તો લઈ શકશો, કરી શકશો. કે ગત વર્ષે આટલો નફો થયો હતો, આજે વખતે ગમે તે થાય આપણે આટલો નફો તો કમાવો જ છે. ગત વર્ષે આટલી મિલકત લીધી હતી, આજે વખતે આટલી મિલકત તો આપણે વધારવી જ છે. તો તમે આવા પગલાં લઈ શકશો. તો વ્યવહારમાં ઘણી વખતે ધંધાના માલિકો કે સંચાલકો દ્વારા ભૂતકાળમાં એવા નિર્ણય લેવાના હોય કે જેને કારણે નુકસાન થયું હોય. કંઈક માલિકોથી ધંધામાં એવા નિર્ણય લેવાઈ જાય છે ક્યારે ત્યારે ધંધામાં એને નુકસાન થાય છે. તો આ નિર્ણયની અસર હિસાબોમાં પ્રતિબિંબિત થતી હોય છે. પ્રતિબિંબિત એટલે દેખાય. જો માલિકના નિર્ણયથી કાંઈ નુકસાન થયું ધંધામાં તો તરત દેખાશે હિસાબમાં કે જો આ તમારી ભૂલ, તમે આ ખોટો નિર્ણય લીધો ને એટલે આમ થયું. તો આ નિર્ણયની અસર હિસાબોમાં દેખાય છે અને આવા પ્રકારની ભૂલ ફરીથી ન થાય એ અંગેની કાળજી રાખવામાં આવે, ધ્યાન રાખવામાં આવે અથવા એના અંગે સુધારાત્મક પગલાંઓ લેવામાં આવે. તો આવા 10 મુદ્દા આપણે જોયા. ફાયદા હિસાબી માહિતીની ઉપલબ્ધતા, નફાકારકતા જાણવા, હિસાબો આર્થિક સ્થિતિ જાણવા, કરવેરાના આયોજન કરવામાં, ધંધાનું મૂલ્યાંકન કરવામાં, નિર્ણય ઘડતરમાં પુરાવા તરીકે ભૂતકાળની કામગીરીની તુલના, અને 9મું નૈતિક અંકુશ, અને 10મો મુદ્દો સુધારાત્મક પગલાં. સામાજિક વિજ્ઞાનના અંગ તરીકે હિસાબી પદ્ધતિ પોતાનું અલગ સ્થાન ધરાવે છે. હિસાબી પદ્ધતિ અગાઉ જણાવ્યા પ્રમાણે પોતાના નિયમો અને સિદ્ધાંતોના આધારે કામગીરી બજાવે છે. સમાજમાં થતા પરિવર્તનોને કારણે નિયમો કે સિદ્ધાંતોના નક્કી કરેલા ગુણના કારણે અમુક પ્રકારની મર્યાદાઓનું સર્જન પણ થતું હોય છે. હિસાબી પદ્ધતિ પણ અમુક મર્યાદાઓ ધરાવે છે. આ હતા ફાયદા બધાય, હવે ગેરલાભ આવશે. તો અમુક પ્રકારની મર્યાદાઓ ધરાવે છે એ આપણે આગળ ચર્ચા કરશું. તો તમારે લેસન, તમારે પહેલાં તો લેસન લખવું પડશે હિસાબી પદ્ધતિના હેતુઓ, અને હિસાબી પદ્ધતિના હેતુઓ જણાવો. અને બીજો પ્રશ્ન છે હિસાબી પદ્ધતિના ફાયદા. આવી રીતના બે પ્રશ્નનો જવાબ તમારે લખી અને મોકલવાના રહેશે. પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ આપણી SSGM ચેનલ. નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી સ્વામિનારાયણ.